હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ। કેમ છો મારા વાલા સનાતન ધર્મ પ્રેમી મિત્રો? મજામાં ને? ફરી એકવાર આપ સૌની ઉપસ્થિતિનું હું આપણા સૌની ગીતા જ્ઞાન ગંગાની ખાસ વિશેષ શ્રેણી સંપૂર્ણ સનાતન ગ્રંથ પરિચય જ્ઞાન ગંગામાં હું હાર્દિક સ્વાગત કરું છું। સૌને મારા જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે। તો મારા વાલા મિત્રો, આપણે સનાતનનો ધર્મનો પ્રથમ ભવ્ય તબક્કો વેદો પૂરો કરી બીજો તબક્કો વેદાંત અને ઉપનિષદ ચાલુ છે। તો આજે આપણે ત્રીજા નંબરની ઉપનિષદ કઠોપનિષદ નો ભવ્ય અને વિગતવાર ગુપ્ત જ્ઞાન પ્રાપ્ત કરીશું। તો મિત્રો, વાર ના લગાડતો સીધા વિષય ઉપર આવીએ કે ગઈકાલે આપણે કેન ઉપનિષદ જોયા પછી આજે આપણે વૈદિક સાહિત્યના અત્યંત લોકપ્રિય, રોચક અને ગહન તત્વજ્ઞાનથી ભરપૂર એવા ત્રીજા ઉપનિષદ કઠોપનિષદ, જેને કઠ ઉપનિષદ પણ કહે છે, તેને આપણી 14 સ્ટેપ પદ્ધતિ મુજબ સંપૂર્ણ અને સ્વતંત્ર પરિચય મેળવીએ। તો નામ અને વ્યાખ્યા, તો મિત્રો કઠ ઉપનિષદ અથવા કઠોપનિષદ તો વ્યાખ્યા મહર્ષિ વૈષ્ણપાયનના શિષ્ય કઠ દ્વારા સ્થાપિત કૃષ્ણ યજુર્વેદની કઠ શાખામાં આ ઉપનિષદ આવતું હોવાથી તેને કઠોપનિષદ કહેવામાં આવે છે। મિત્રો, બીજો પોઈન્ટ મૂળ ઉદ્ગમ સ્થાન અને વેદ સાથે સંબંધ। તો આ ઉપનિષદ કૃષ્ણ યજુર્વેદની કઠ શાખાનો એક ભાગ છે। આ ઉપનિષદમાં મૃત્યુના દેવ યમરાજા અને એક નાના બાળક સાધક નચિકેતા વચ્ચેનો અમર સંવાદ આલેખાયેલો છે। તો મિત્રો, ત્રીજો પોઈન્ટ આની કદ રચના, સાઇઝ। તો આ કઠોપનિષદ 2 અધ્યાયમાં વહેંચાયેલું છે। પ્રત્યેક અધ્યાયમાં 3 વલ્લીઓ એટલે કે 3 ભાગો છે, એટલે કે આખું ઉપનિષદ કુલ 6 વલ્લીઓનું બનેલું છે અને તેની મંત્ર સંખ્યા કુલ 119 મંત્રો છે, શ્લોકો છે, જે કાવ્યાત્મક પદ શૈલીમાં લખાયેલા છે। મિત્રો, ચોથો પોઈન્ટ પૃષ્ઠભૂમિ અને પાત્રો। તો આમાં મહર્ષિ વાજ્રશ્રવાસ એટલે કે ગૌતમ નચિકેતાના પિતાનું નામ છે, જેમણે વિશ્વજીત યજ્ઞ કર્યો। તેમનું એક બાળક હતું જેનું નામ નચિકેતા હતું, જે પિતૃભક્ત, સત્યનિષ્ઠ, વિવેકી અને દૃઢ સંકલ્પવાળો નાનો બાળક હતો। અને યમરાજ એટલે કે મૃત્યુના દેવતા અને સાચા બ્રહ્મજ્ઞાની ગુરુ। તો મિત્રો, 5મો પોઈન્ટ જોઈએ નચિકેતાની કથા અને તેનું યમલોકમાં ગમન। તો નચિકેતાના પિતાએ વિશ્વજીત યજ્ઞ કર્યો અને યજ્ઞના અંતે તેમના પિતા વાજસ્રવાસ ગરડા, નબળા અને દૂધ ન આપી શકે તેવા ગાયોનું દાન કરી રહ્યા હતા। તો સત્ય અને પવિત્રતાનો આગ્રહી નચિકેતા બાળક આ જુએ છે અને પિતાજીને પૂછે છે કે પિતાજી, તમે આવું દાન કેમ કરી રહ્યા છો? આ દાન કરવાની યોગ્ય વસ્તુ નથી, તમે સારું દાન કરો। તો પિતાજી ક્રોધિત થાય છે અને બાળકને કહે છે કે ચલ હું તારું દાન કરી દઉં। તો બાળક નચિકેતા પૂછે છે કે પિતાજી, તમે મને કોને દાનમાં આપશો? આમ વારંવાર પૂછવાથી ક્રોધિત થઈને પિતાએ કહ્યું કે હું તને મૃત્યુને આપું છું, એટલે કે તને યમરાજને આપું છું। તો પિતાના વચનને સત્ય કરવા જેમ રામજી વનવાસ ગયા હતા, એવી રીતે એક નાનો બાળક માતાનું વચન સિદ્ધ કરવા માટે ધ્રુવ પ્રભુને પ્રાપ્ત કરવા વનમાં ગયો હતો, એવી જ રીતે આ નાનો બાળક નચિકેતા પિતાનું વચન સિદ્ધ કરવા માટે સીધો યમલોક પહોંચી જાય છે। તો મિત્રો, યમલોકમાં બાળકના ગયા પછી યમરાજ બહાર ગયા હોવાથી નચિકેતા 3 દિવસ અને 3 રાત ભૂખ્યા તરસ્યા યમરાજની રાહ જોઈ રહ્યા। આથી જ્યારે યમરાજ આવ્યા અને આ ઘટના વિશે એમને સાંભળ્યું તો તે પ્રસન્ન થઈ નચિકેતાને યમરાજ જે 3 વરદાન માગવા કહ્યું, કારણ કે 3 દિવસ અને 3 રાત ભૂખ્યા રહ્યા। તો મિત્રો, નચિકેતાએ પ્રથમ વરદાન માગ્યું કે મારા પિતાનો ક્રોધ શાંત થઈ જાય અને હું જ્યારે પાછો ફરું ત્યારે મને
પ્રેમથી ઓળખી સ્નેહથી સ્વીકારે એટલે પિતૃની શાંતિ થાય. બીજું વરદાન, યજ્ઞમાં અગ્નિનું મહત્વ હોય છે. તો નચિકેતાએ બીજું વરદાન માગ્યું કે સ્વર્ગ આપનારી વિશેષ અગ્નિ વિદ્યાનું જ્ઞાન મને આપો. તો યમરાજાએ તે જ્ઞાન નચિકેતાને આપ્યું, જે પાછળથી નચિકેત યજ્ઞ નામે ઓળખવા લાગ્યા. ત્રીજું વરદાન માગ્યું કે મૃત્યુ પછી આત્માનું શું થાય છે, આત્માનું રહસ્ય એટલે કે બ્રહ્મ જ્ઞાન. તો મિત્રો, યમરાજે નચિકેતાની પરીક્ષા લેવા માટે ત્રીજા વરદાનના બદલામાં રાજ્ય, અપ્સરાઓ, સોનું, લોબુ, આયુષ, સ્વર્ગમાં એને રાખવાનું આવી બધી ઘણી લાલચો આપી. પરંતુ નચિકેતા અડગ રહ્યો ત્યારે યમરાજે જીવનના 2 માર્ગો સમજાવ્યા તેને. એક પ્રેય માર્ગ એટલે કે પ્રેય માર્ગ એટલે કે સંસારિક સુખ ભોગ અને ક્ષણિક આનંદનો માર્ગ જે અજ્ઞાની મનુષ્યો પસંદ કરે છે. અને બીજો શ્રેય માર્ગ એટલે કે કલ્યાણનો માર્ગ, પરમ કલ્યાણ, આધ્યાત્મિકતા અને આત્મજ્ઞાનનો માર્ગ જે ફક્ત ને ફક્ત વિવેકી પુરુષો જ પસંદ કરે છે. સંસારી મનુષ્યો તેને પસંદ નથી કરતા. તો મિત્રો, આવી રીતે યમરાજ નચિકેતાને ત્રીજા વરદાનમાં આત્માના સ્વસ્વરૂપનું, પરમાત્માનું, બ્રહ્મનું જે પણ જ્ઞાન કહો તે બ્રહ્મ જ્ઞાન આપે છે. મિત્રો, 8મો પોઈન્ટ કે આમાં યમરાજા દ્વારા રથ અને સારથીનું રૂપક કઠોપનિષદમાં બહુ જ સુંદર રીતે વર્ણન કરવામાં આવ્યું છે કે કઠોપનિષદમાં મનુષ્ય શરીર અને જીવનની તુલના એક સુંદર રથ સાથે કરવામાં આવી છે. મિત્રો, યમરાજ કહે કે શરીર રથ છે અને આત્મા રથમાં બેઠેલો રાજા એટલે કે એનો માલિક છે. બુદ્ધિ સારથી છે એટલે કે ડ્રાઈવર છે. મન લગામ છે. ઇન્દ્રિયો ઘોડા છે અને સંસારના વિષયો એ રસ્તો છે. જો વિવેકી બુદ્ધિ રૂપી સારથી વિવેકી હોય અને મનરૂપી લગામ મજબૂત કયામાં હોય તો જ આત્મા યોગ્ય સ્થાને એટલે કે મોક્ષ સ્થાને પહોંચે છે. તો મિત્રો, હવે પ્રશ્ન થાય કે આત્માનું સ્વરૂપ કેવું? તો કઠોપનિષદમાં આત્માની અમરતાનું અદ્ભુત વર્ણન છે, જે પાછળથી ગીતાના બીજા અધ્યાયમાં પણ લેવામાં આવ્યું છે કે ન જાયન્તે ભિયન્તે વા કદાચિત નાયમ ભૂત્વા ભવિતા નવા ભૂય અજો નિત્યમ શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. આનો અર્થ થાય મિત્રો કે આત્મા ક્યારેય જન્મતો નથી કે ક્યારેય મરતો નથી. આ અજન્મા, નિત્ય, શાશ્વત અને પુરાતન છે. શરીરનો નાશ થવા છતાં પણ આત્માનો નાશ થતો નથી. મિત્રો, 10મો પોઈન્ટ, જાગૃતિનો અમર સંદેશ. તો કઠોપનિષદનો સૌથી પ્રસિદ્ધ શ્લોક જે સ્વામી વિવેકાનંદનો પ્રિય નારો બન્યો હતો. તો મિત્રો, કયો જોઈએ? તો ઉષ્ટિત જાગ્રત પ્રાય વરાન્નિબોધંત સુરસ્ય ધારા નિશિતા દુરુત્તયા દુર્ગ પ્રશસ્ત કવયો વદંતી. તો આનો અર્થ એ થાય કે ઉઠો, જાગો અને શ્રેષ્ઠ પુરુષો એટલે કે ગુરુઓ પાસે જઈને એટલે કે તે વિષયના જાણકાર માર્ગદર્શન પાસે જઈને આદરથી જ્ઞાનને પ્રાપ્ત કરો. આ જ શ્લોક શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ આવે છે. તદ્વિધિ પણિપાતે ન પરિપ્રશ્ને ન સેવ્યા ઉપદેશંતે જ્ઞાનમ જ્ઞાનિના તત્વદર્શ. તો આત્મજ્ઞાનનો માર્ગ તીક્ષ્ણ અણીવાળી સરીકે અસ્ત્રાની ધાર પર ચાલવા જેવો છે. મિત્રો, આપણી ભજનમાં પણ ગાયેલું છે કે ભક્તિ ખોડા કેરી ધાર, માથું મેલીને તમે આવો મેદાનમાં. તો મિત્રો, આ થઈ જ્ઞાનની વાત. પછી આગળનો પોઈન્ટ 11મો કે આ ઉપનિષદમાં આત્માનું સ્વરૂપ દર્શાવ્યું છે. તો આત્માએ મનુષ્યના હૃદય કમળમાં અંગુષ્ઠ માત્ર એટલે કે અંગૂઠાના માપ જેટલી અત્યંત નાની, સૂક્ષ્મ અને દીપકની જ્યોતિ સમાન સ્વયં પ્રકાશિત ચેતના રૂપે સ્થિત છે. તો હવે મિત્રો, આપ જાણી ગયા કે આત્માનું સ્વરૂપ
શું છે અને તે ક્યાં રહે છે? તો આત્મા આપણા શરીરની અંદર, આપણા હૃદયમાં અંતરાત્મા રૂપે રહે છે અને તેનું માપ આપણા અંગૂઠાના એક વેઢાના જેવડું છે અને એ સ્વયં જ્યોતિ સ્વરૂપે પ્રકાશે છે. મિત્રો, 12મો પોઈન્ટ, મુક્તિ અને યોગનો માર્ગ. તો કઠોળ ઉપનિષદમાં યોગની વ્યાખ્યા આપતા કહેવાયું છે કે જ્યારે પોચે ઇન્દ્રિયો મન સાથે સ્થિર થઈ જાય છે અને બુદ્ધિ પણ વિચિત એટલે કે શાંત થઈ જાય છે, તે પરમ સ્થિતિને યોગ કહે છે. અને હૃદયની બધી જ ગ્રંથિઓ, વાસનાઓ છૂટી જાય છે. શ્રીયંતી સર્વ ગ્રંથાણી, હૃદયની બધી જ ગ્રંથિઓ તૂટી જાય છે. ત્યારે જ મૃત્યુ એટલે કે મનુષ્ય પણ અમર થઈ જાય છે. મિત્રો, 13મો પોઈન્ટ કે આનો વ્યવહારિક લાભ શું? હા, ભવિષ્યમાં મુક્તિ મોક્ષ મળે આત્માને જાણ્યા પછી, પરંતુ હાલ શું પરિણામ આવે? તો સૌથી પહેલાં મૃત્યુના ભયથી મુક્તિ મળે. તો આપણે જાણી લઈએ કે આત્મા અમર છે તે સત્ય સમજતો જ મનુષ્યના મનમાંથી મૃત્યુનો ભય ગાયબ થઈ જાય છે. પછી બીજું, દૃઢ સંકલ્પ શક્તિ આવે કે નચિકેતાની જેમ ભૌતિક પ્રલોભનો સામે એટલે કે સંસારિક સગવડો સામે ન નમવાની અને પોતાના લક્ષ્ય એટલે કે મુક્તિ સુધી અડગ રહેવાની પ્રેરણા મળે છે. તો 14મો પોઈન્ટ મિત્રો, સારાંશ અને નિષ્કર્ષ. તો કઠોપનિષદે અજ્ઞાનમાંથી અમર તત્વ તરફ જવાની પરમ ગાથા છે. મૃત્યુમાં અમૃતામ ગમયમ. તે આપણને ક્ષણિક સુખ, સંસારિક સુખ, ભૌતિક સુખો પેયને બદલે શાશ્વત આત્મજ્ઞાન શેનો માર્ગ પસંદ કરવાની અને ઉઠો જાગોના ઘોષ સાથે જીવનના અંતિમ સત્યને જો સુધી પૂરું ના થાય તો સુધી લાગી રહેવાની પ્રેરણા આપે છે. તો મિત્રો, આ ઉપનિષદ આપને કેવી લાગી? શું આપ આ ઉપનિષદ વિશે જાણતા હતા? મિત્રો, 99% લોકો જાણતા જ નથી અને જે જાણે છે એ બસ. તો મિત્રો, આવતીકાલે આપણે સનાતન ધર્મનું ચોથું ઉપનિષદ પ્રશ્ન ઉપનિષદ વિશે વિગતવાર ચર્ચા કરીશું. અને મિત્રો, સનાતન ધર્મ વિશે આપ સંપૂર્ણ ગ્રંથોનો, દરેક ગ્રંથોનો એક અલગ ભાગ સ્વતંત્ર રીતે મૂકાશે. તો આપ જો સનાતન ધર્મથી માહિતગાર બનવા માગતા હોય ને સંસારિક તથા આધ્યાત્મિક ઉન્નતિની સાથે સાથે અંતે મોક્ષ પામવાનું જો આપ લક્ષ્ય હોય અને મનુષ્ય જન્મની જો આપ કિંમત સમજતા હોય તો આ ચેનલ આપના માટે જ છે. ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને દરેક વિડીયો પૂરા ધ્યાનથી જોઈને જીવનમાં ઉતારવાની કોશિશ કરશો. પરમાત્મા સૌને સદબુદ્ધિ આપે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવતીકાલે ફરી મળીશું આગળના ચોથા ઉપનિષદમાં, પ્રશ્ન ઉપનિષદ. ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે.